આજે મિત્રો આપણે આવ્યા છીએ સુંદરવન, અમદાવાદનું એક ઓપન ઝૂ કહી શકો છો તમે, જ્યાં તમને બહુ બધા પ્રાણી જોવા મળી જશે. પહેલાં આપણે પેટ ઝોન ડિપાર્ટમેન્ટમાં છીએ અને પછી આપણે જઈશું આગળ સરીસૃપ જોવા માટે, જ્યાં તમને મગર અને સાપ જોવા મળશે, સર્પગૃહ જોવા મળશે. ચાલો મિત્રો, આપણે પહેલાં કોકાટેલ જોઈ લઈએ. આ ઓસ્ટ્રેલિયન બર્ડ કોકાટેલ છે મિત્રો, જેને ભારતમાં પાળવામાં આવે છે. ટિકિટની વાત કરું મિત્રો તો ટિકિટ 50 રૂપિયા રાખવામાં આવી છે અને આખું સુંદરવન પહેલાં કરતાં ઘણું નવી રીતે તમને જોવા મળશે. હવે આપણે આફ્રિકાના લવબર્ડ જોઈશું. આ આફ્રિકાના લવબર્ડ છે. નાના બાળકોની ટિકિટ 40 રૂપિયા છે. જો 1 વર્ષથી ઉપર છે ને 12 વર્ષથી નાના છે તો 40 રૂપિયા ટિકિટ છે અને મોટાની 50 રૂપિયા ટિકિટ છે. પાર્કિંગનો કોઈ ચાર્જ નથી રાખવામાં આવ્યો. ગાડી અથવા 2 વ્હીલરની પાર્કિંગ તમે કરી શકો છો. પહેલાં તમે જો સુંદરવન જોયું હોય તો અહીંયા વચ્ચે જ્યાં લેક છે ત્યાં એક બજીઝની કોલોની હતી. હવે હટાવીને અહીંયા બજીઝનું એક પાંજરું રાખવામાં આવ્યું છે, જ્યાં અલગથી એમને પાંજરામાં મૂકી દેવામાં આવ્યા છે. તો ચાલો નજીકથી આપણે બજરીગર જોઈએ, જેને પણ ભારતમાં બહુ મિત્રો પાળે છે. આ પણ ઓસ્ટ્રેલિયાનું જ બર્ડ છે અને 5000 10,000ના ફ્લોક્સમાં એકસાથે ઓસ્ટ્રેલિયાના ગ્રાસલેન્ડમાં રહે છે. અને ગ્રાસલેન્ડ પેરાકિટ્સ કહી શકાય અને પેરોટ ના કહી શકાય, બિકોઝ પેરોટ જે છે ને એ એવા બર્ડને કહી શકાય જે પોતાના પગથી પકડીને એને ખાય અને ગ્રાસ ઉપરથી ખાય, મતલબ જમીન ઉપરથી ચૂણીને ડાયરેક્ટ ચાંચમાં લઈને ખાય, એને ગ્રાસલેન્ડ પેરાકિટ કહેવાય. હજુ આગળ વધશો તો મિત્રો અહીંયા તમને રેબિટ્સ જોવા મળશે. બહુ બધા રેબિટ્સ મૂકવામાં આવ્યા છે. રેબિટ્સ તો આખા વર્લ્ડમાં તમને જોવા મળી જાય છે અને બહુ જલ્દી પ્રજનન પ્રક્રિયા કરીને બાળકોને જન્મ આપે છે. એટલે અલગ અલગ જાતના અહીંયા વ્હાઇટ અને અલગ અલગ કલરમાં રેબિટ્સ મૂકવામાં આવ્યા છે. પછી રેબિટ્સ જેવું દેખાતું સાઉથ અમેરિકાનું એક પ્રાણી છે ગિનીપિગ, એ પણ અહીંયા મૂકવામાં આવ્યું છે. આ બધા પ્રાણીઓને ભારતમાં લોકો એઝ અ ડોમેસ્ટિક પાળે પણ છે મિત્રો. આને ગિનીપિગ કહેવામાં આવે છે. પિગ જોડે આમનું કશું લેવું દેવું નથી, પણ એમનું નામ એવી રીતનું છે, ગિનીપિગ કહેવામાં આવે છે આને. આ કંઈક 1000-1500 રૂપિયાની જોડી તમને માર્કેટમાં જોવા મળી જાય છે. હવે મિત્રો નેક્સ્ટ પાંજરું છે રાજા મહારાજાઓના ટાઈમથી પાળવામાં આવતું પક્ષી, એ છે કબૂતર, જેને તમે પાળીતું કરી શકો છો, જે તમારા ઘરના પારેવા કહેવાય છે. તમારા ઘરમાં એવી રીતે રહેશે કે ખુલ્લા મૂકી દેશો એટલે જાશે પણ અને સાંજ પડતા તમારા ઘરે પાછા આવી જશે. એટલે ખુલ્લામાં એક આઝાદીના અનુભવ સાથે કોઈ બર્ડ પાળવા માંગતા હો તો કબૂતર બેસ્ટ છે. અહીંયા કેટલીક બતકો ખુલ્લામાં પણ છે અને બહુ બધી મોટી બતકો, જેને તમે કિંગ ગૂસ કહી શકો છો, વ્હાઇટ ગીઝ કહેવાય છે, જે હંસની એક પ્રજાતિ છે, એ પણ અહીંયા બહુ બધી છે. અહીંયા બહાર જ તમને દેખાડી દઉં, બહુ બધી છે. અને વ્હાઇટ ડક પણ નાની નાની એવી છે. એટલે બહુ ખૂબસૂરત અનુભવ છે. તમે જરૂરથી પોતાના બાળકો જોડે અહીં આવો. હવે તમે સિલ્કી ચિકન જોવો છો, જે ફેન્સી ચિકન છે. આ એક ચાઇનીઝ ચિકન તરીકે પણ ઓળખાય છે. ચાઇનાની એક બ્રીડ છે. ઉપમહાદ્વીપમાં મળતી આ જાવા ફિન્ચ, જાવા ચકલી કહી શકાય છે અને જાવા સ્પેરો, જે ઇન્ડોનેશિયા, શ્રીલંકા, સુમાત્રાના તમે કહી શકો છો ઉપમહાદ્વીપમાં જોવા મળે છે. જાવા ગ્રે કલરની બોડી હોય છે, બહુ સુંદર લાગે છે. વ્હાઇટ કલરમાં અને સિલ્વર કલરમાં પણ આ જોવા મળે છે. હવે તમે મિત્રો મસકલી કબૂતર જોવો છો, ફેન્ટેલ, જે મોર પંખીની જેમ એનું પંખ ખુલે છે એવા કબૂતર જોવો છો, જેને ઇન્ડિયન ફેન્ટેલ કહેવામાં આવે છે. જોવામાં એની ખૂબસૂરતી બહુ અનેરી હોય છે. તો પેટ્સ ઝોનમાં મિત્રો આટલું જ. આપણે હવે આગળ વધીશું અને બીજા જાનવર જોઈશું. અહીંયા જો ફીડિંગ કરાવી રહ્યા છે પોતાના હાથેથી, તમે પણ કરાવી શકો છો. અંદર આવી ગયા છે. અંદર તમને છે ને ઉપરની બાજુ બહુ બધા ફ્લાઇંગ ફોક્સ છે, પ્લસ અહીંયા નવી ચિત્ર કારીગીરી કરાવવામાં આવી છે અને તમે ફોટોગ્રાફી પણ અહીંયા કરાવી શકો છો. પ્લસ સ્લોથ બિયર ઓરિજિનલ નહીં, પણ અહીંયા ડુપ્લિકેટ સ્લોથ બિયરનું એક પ્રતિમા મૂકવામાં આવી છે. બરાબર છે, ખૂબ સરસ લાગી રહ્યું છે. અને અહીંયા તમે મહાદેવના દર્શન પણ કરી શકો છો. મંદિર છે એક નાનકડું એવું, અને અહીંયા સાહુડી મૂકેલી છે, જેને આપણે ઇન્ડિયન પ્રોક્યુપાઇન કહીએ છીએ. ચાલો જોઈએ નજીક. મિત્રો હું જ્યારે પણ આવું છું ને તો આ અંદર ઘોસલાની અંદર જ બેઠી હોય છે. હવે સારું છે, કાચનું એન્ક્લોઝર બનાવ્યું છે એટલે તમે ડાયરેક્ટલી જોઈ શકો છો. પહેલાં વ્યવસ્થા વ્યવસ્થિત નથી, સારું હવે વ્યવસ્થિત પાર્ક બનાવવામાં આવ્યું છે અને અપડેટ કરવામાં આવ્યું છે. મિત્રો આપણે ઓપન એવિયરીમાં જઈએ છીએ, જ્યાં તમે તો કોઈ બર્ડને નથી ટચ કરી શકવાના,
પણ તમે બધા બર્ડને જોડે ફ્રી જોઈ શકો છો. તો આપણે નજીકથી જોવાની ટ્રાય કરીશું આપણે એક પછી એક બર્ડને. અહીંયા આફ્રિકન લવ બર્ડને બધા આગળ જોયા એ જ બર્ડ છે અને બીજા બર્ડ પણ છે. કનૂર કરીને બર્ડ આવે છે અમેરિકાના. તો ચાલો મિત્રો હું તમને કનૂર બતાવી દઉં. જો આ કનૂર આપણને નજીકમાં જોવા મળી ગયા છે અને પાઇનેપલ કનૂર કહેવાય છે. આ સાઉથ અમેરિકાની બ્રીડ છે. આ પણ અહીંયા આ ઓપન ડેકમાં મૂકેલા છે, બરાબર ને. હજી પણ મિત્રો જૂનું જ છે. મને લાગે છે કે ધીરે ધીરે બધા સેક્શનને નવું કરવાનું કામ ચાલુ છે. એટલે અહીંયા ડોમેસ્ટિક ઘણી બધી ફિશિસ છે. એમાંથી ખાસ આ એક ફિશ જોવા જેવી છે તમારી. આ ઘરોમાં લોકો રાખે છે. એક આ વ્હાઇટમાં છે, ટાઈગર શાર્ક તમે કહી શકો છો, અને એક અહીંયા બ્લેકમાં છે. ચાલો મિત્રો તો આપણે આગળ જઈએ માછલીઘરથી. હવે મિત્રો તમે ફેઝન્ટ જોઈ રહ્યા છો. આ ફેઝન્ટ છે, લગભગ એને લેડી હાર્મેસ્ટ ફેઝન્ટ કહેવાય છે. લેડી હાર્મેસ્ટ ફેઝન્ટ આ વિદેશી ફેઝન્ટની પ્રજાતિ છે અને ઘણું મોંઘું આવે છે. એણે ઈંડા નીચે મૂકેલા છે. જોવામાં ખૂબ જ ખૂબસૂરત લાગે છે મિત્રો. એક આર્ટિફિશિયલ તળાવ અહીંયા બનાવવામાં આવ્યું છે. ફ્યુચરમાં કદાચ કંઈક પ્લાન હશે પણ હજી ખુલ્લું મૂકવામાં આવ્યું નથી. એટલે અહીંયા કદાચ મને લાગે છે માછલીઓનું ઉછેર કેન્દ્ર હોઈ શકે છે. હવે મિત્રો તમને ભારતીય સૂરજ કાચબો જોઈ રહ્યા છો, જેને સૂર્યમુખી કાચબો પણ કહેવાય છે. સ્ટાર ટોર્ટોઇઝ એના ઉપર બેન લગાવવામાં આવ્યું છે. અને પાળવું કાનૂનન જુર્મ છે. તમે કેદ પણ થઈ શકે છે અને જુર્માનો પણ હેવી થઈ શકે છે. એટલે આને તમને ક્યાંય પણ મળે તો તમે આવા સુંદરવન જેવા સેન્ટરને આપી દેવા વિનંતી. બહુ બધા કાચબા અહીંયા મૂકેલા છે. તો આગળ અહીંથી વધીએ. તમે આફ્રિકન મગરમચ્છની સામે જશો એટલે અહીંયા એક ઓડિટોરિયમ બનાવેલું છે, જ્યાં તમને સર્પ વિશે થોડી માહિતી આ લોકો આપતા હોય છે. ચલો સર્પગૃહ જોઈએ. સર્પગૃહમાં શું શું સાપો મૂકેલા છે આપણે નજીકથી જોઈએ. મિત્રો સમય થઈ ગયો છે રજા લેવાનો. પાર્ક બંધ થવાનો ટાઈમ સાંજના 6:30નો છે. એટલે સાંજના આવો તો વધારે સારું રહેશે. અત્યારે ચોમાસાની મોસમ છે અને પ્લસ ગરમી થોડી લાગી રહી છે. પસીનો પરસેવો થઈ રહ્યો છે. તો ચાલો, ઉમ્મીદ કરું છું તમને આ એપિસોડ સારું લાગ્યું છે. સારું લાગ્યું સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને ચેનલને જરૂરથી બીજા જોડે શેર કરો.